हाय फ्रेंड्स, स्वागत है आपનું મારી ચેનલ કુકિંગ ક્લાસમાં। આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી। આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી। તેના માટે મેં એક બાઉલમાં સાદી ખીચડી લીધી છે। ત્યારબાદ મેં 2 નંગ લીલા મરચાં લીધા છે, 3 નંગ લીલી ડુંગળી લીધી છે, એક મીડિયમ સાઈઝનું ટામેટું લીધું છે। હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું। ત્રણ થી 4 ચમચી આપણે તેલ એડ કરીશું। તેલ બરાબર ગરમ થઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ, 1 બરોબર 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું। હવે 1/4 ટીસ્પૂન હિંગ એડ કરીશું। ત્યારબાદ અડધી ચમચી હળદર એડ કરીશું। હવે લીલી ડુંગળી અને લીલા મરચાં એડ કરીશું। તેને બરાબર હલાવી લઈશું। બોલતી જજે। હવે તેમાં ટામેટાં એડ કરીશું। ત્યારબાદ તેને મિક્સ કરી લઈશું। હવે ઢાંકણ ઢાંકીને તેને 5 મિનિટ સુધી ચડવા દઈશું। એક ચમચી મરચું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। હવે બધા મસાલાને એકદમ મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેને થોડી વાર માટે ઢાંકી લઈશું। હવે ખોલીને તેને એકવાર ચેક કરી લઈશું। તેને મિક્સ કરી હલાવી લઈશું એકવાર।
હવે આપણે તેમાં ખીચડી એડ કરશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી સરસ ટેસ્ટી વઘારેલી ખીચડી. આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ.